નમસ્કાર દર્શક મિત્રો, travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. કમ્પ્યુટર ઓર્ગેનાઇઝેશન અને આર્કિટેક્ચરની અંદર બાઇનરી અરિથમેટિકની અંદર બાઇનરી મલ્ટિપ્લિકેશન કઈ રીતના થાય છે એ વસ્તુ આજે આપણે આ વિડીયોની અંદર જોશું. સૌપ્રથમ એના રૂલ્સ જોઈ લઈએ. 0 × 0 તો આન્સર આવશે 0, 0 × 1 તો આન્સર આવશે 0, 1 × 0 તો આન્સર આવશે 0 અને 1 × 1 તો આન્સર આવશે 1. મલ્ટિપ્લિકેશન જ્યારે સાથે કરો ત્યારે તમારે એડિશનના રૂલ્સ પણ છે એ સાથે યાદ કરવાના થશે, કારણ કે એની અંદર તમારે જે વેલ્યુ આવે એમાં એડિશન પણ કરવાનું થાય. જ્યારે તમે નોર્મલ ગુણાકાર કરતા હો ત્યારે નીચે સરવાળો કરો છો, એના માટે આ વસ્તુ પણ સાથે યાદ રાખવી કમ્પલસરી છે. ત્યારબાદ આપણે જોઈએ આ એક્ઝામ્પલ સોલ્વ કરીએ આ રૂલ્સની મદદથી. સૌપ્રથમ તો લઈએ 0, 1 × 0 તો 1 × 0 કેટલા છે 0, 0 × 0 તો આન્સર છે 0, 1 × 0 0, 1 × 0 0. બરોબર, આનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. ત્યારબાદ લઈએ આ 1નો. 1 × 1 તો આન્સર આવશે 1, 0 × 1 તો 0 × 1 આન્સર આવશે 0, 1 × 1 તો આન્સર આવશે 1, 1 × 1 1. આનો પ્રોગ્રામ એ પૂરો થઈ ગયો. ત્યારબાદ આનું કરીએ આપણે મલ્ટિપ્લિકેશન. 1 × 1 તો 1 આવશે, 0 × 1 0, 1 × 1 1 અને 1 × 1 1 આવશે. બરાબર, આ રીતના સ્ટેપ બાય સ્ટેપ આપણે છે એ મલ્ટિપ્લિકેશન કરવાનું. હવે આની અંદર આપણે જે સરવાળો કરીએ, એડિશન કરીએ એ આપણું મલ્ટિપ્લિકેશનનો આન્સર થશે. સૌપ્રથમ તો 0 ના 0 એમનેમ રહેશે, 0 + 1 તો આન્સર આવશે 1, 0 + 0 તો આન્સર આવશે 0 ને 0 + 1 તો આન્સર આવશે 1, 0 + 1 આન્સર આવે છે 1, 1 + 0 તો આન્સર આવશે આપણો 1. ત્યારબાદ આવે છે 1 + 1 તો 1 + 1 0 થાય છે ને કેરી આવે છે 1 એટલે અહીંયા લઈ લઈએ 0 અને અહીંયા આપણે કેરીની વેલ્યુ મૂકી દઈએ. એટલે 1 + 1 તો આન્સર પણ 0 આવે ને કેરી 1 આવે છે એટલે અહીંયા મૂકી દઈએ 0 અને એ જે કેરીવાળી વેલ્યુ છે એ આપણે અહીંયા મૂકી દઈએ. આ આપણો ફાઇનલ આન્સર છે એ મળી ગયો મલ્ટિપ્લિકેશનમાં. આ રીતના આપણે બાઇનરી મલ્ટિપ્લિકેશન છે એ પરફોર્મ થશે. મેઇન તમારે આની અંદર આ રૂલ્સ યાદ રાખવાના અને સાથે સાથે આ એડિશનના રૂલ્સ પણ છે યાદ રાખવાના થશે, તો તમે આ વસ્તુ છે એ ઇઝીલી કાઉન્ટિંગ કરી શકશો. જો તમને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.